નમસ્કાર ભાઈઓ બહેનો, આજે એક આસન બતાવું છું કે જેમને રાત્રે વધારે પડતા નસકોરા બોલે છે એ લોકોએ આ આસન કરવાનું જ છે કાયમ માટે. અને કેટલી મિનિટ સુધી કરવાનું છે અને શું શું ધ્યાનમાં રાખવાનું છે એની વાત નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લખી છે, તો એ ખાસ વાંચી લેજો. તો વજ્રાસનની અંદર બેસી જાઓ, ત્યારબાદ હાથને આવી રીતે રાખી આંગળીનો ભાગ અંદર તરફ આવશે અને ધીમે રહીને સામે જોવાનું છે. ત્યારબાદ તમારી જીભને એકદમ ખેંચવાની છે. હવે તમને હું આસન બતાવું છું તો ખાસ એના ઉપર ધ્યાન આપજો. તો તમારી જીભને લાંબી કરવાની છે આવી રીતે. ત્યારબાદ તમારી આંખ છે, આંખ એને ઉપર તરફ લઈ જવાની છે. બરાબર જોજો. પેલા ઇન્હેલ કરવાનો, ત્યારબાદ જીભને બહાર કાઢી આંખને ઉપર ચઢાવીને આ સિંહાસન કરવાનું છે. કેટલી મિનિટ